ઓકે ચાલો હવે આજથી આપણે સ્ટાર્ટ કરવાનું છે નવું પેપર 505 ઓકે તો 505 માં જે લાસ્ટ ટાઈમ આપણે વાત કરી હતી કોર્સની વાત કરી હતી અને કોર્સમાં કઈ રીતના કયા કયા ટોપિક તમારે કયા મેથેમેટિક્સમાં શીખવાના છે એવી આપણે ચર્ચા કરી હતી ઓકે તો હવે છે આજે આપણે સ્ટાર્ટ કરીએ 505 પેપર આજના ટાઈમ ટેબલ મુજબ આપણે 505 નું પેપર રાખેલું છે તો 505 માં ઘણા બધા યુનિટ છે 4 યુનિટ છે એમાંથી તમારે જે ફર્સ્ટ યુનિટ છે રિલેશન બિટવીન રૂટ્સ એન્ડ કોએફિશિયન્ટ વાળું હતું પછીનો છે જે એલ્જિબ્રા ઉપર હતું પછીનો છે ગોસ જોર્ડન મેથડ ઉપર હતું અને લાસ્ટ આપણે વાત કરી હતી કે જે લાસ્ટ ચેપ્ટર છે યુનિટ નંબર 4 તમારું યુનિટ નંબર 4 જે યુનિટ નંબર 4 છે એ તમારું આખું કોની ઉપર છે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ઉપર ઓકે કોની ઉપર આખું ડિપેન્ડ છે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ઉપર તમારું આખું ચેપ્ટર છે તો આ ચેપ્ટર તમારે આની પહેલા એક પણ વખત આવેલું નથી કોઈ પણ 11 12 માં વાત કરો કે B.sc ના 4 સમૂહની વાત કરો તો લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન તમારે ભણવાનું આવ્યું નથી એને ટૂંકમાં LT કહેવાય શું કહેવાય LT કહેશો આપણે એટલે કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન તમારે ફોરિયર સિરીઝ વિશે થોડી માહિતી તમારે ફિઝિક્સમાં આવી હશે કઈ સિરીઝ ફોરિયર સિરીઝ તો ફોરિયર સિરીઝ અને લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે એ બંનેનો ઉપયોગ બને ત્યાં સુધી સેમ વસ્તુ થાય છે જ્યારે આપણે કોઈ પણ વેવ્સની વાત કરતા હોય અથવા કોઈ સિગ્નલની વાત કરતા હોય તો સિગ્નલને એ બધી વસ્તુ જ્યારે મેથેમેટિકલ તરીકે રિપ્રેઝન્ટ કરવી હોય ત્યારે ફોરિયર સિરીઝનો ઉપયોગ થાય પરંતુ જ્યારે વધારે ગુચરાવાળી સિગ્નલ હોય અને એને આપણે મેથેમેટિકલ પદમાં અથવા ટર્મમાં રજૂઆત કરવી હોય ત્યારે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનનો ઉપયોગ થાય છે એક જાતનું નામ ઉપરથી ખબર પડી જાય તમે ટ્રાન્સફોર્મેશન કરવાનું છે એક બીજા પદમાં આપણે રૂપાંતર કરવાનું છે એમ પણ કહી શકાય જે ગણિતશાસ્ત્રી લાપ્લાસે કરેલું છે આથી એનું નામ શું આપેલું છે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન આપેલું છે ઓકે તો લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન આપણે આ ચેપ્ટર વિડિયો લેક્ચરમાં આપણે સ્ટાર્ટ રાખશું નાનું એવું ચેપ્ટર છે પરંતુ થોડું એવું તમારી માટે નવું છે એટલે કે તમારે આમાં ખાસ ધ્યાન આપવું પડશે કે કઈ રીતના બધા ફર્સ્ટ શિફ્ટિંગ છે સેકન્ડ શિફ્ટિંગ છે એની પ્રોપર્ટી શું છે પછી ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન આવશે એ પણ અઘરું છે ખાસ ધ્યાન રાખજો 4 ચેપ્ટર છે તમારા 505 માં એડવાન્સ ન્યુમેરિકલ મેથડ અને લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન જે મેથ્સનું નામ છે 505 નું એમાં છેલ્લા નંબરનું જે યુનિટ છે તમારું લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન એ બધા કરતા કેવું છે અઘરું છે તમારે 4 મેથ્સ કરતા અઘરું લાગે એવું ચેપ્ટર કેવું છે તમારું લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે એટલે ખાસ તમારે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનમાં ધ્યાન આપવાનું છે ઓકે તો હું ખાલી પોઈન્ટ વાંચી જાઉં છું પોઈન્ટ તમારા જે પીડીએફ તમારે જે ફોર્મેટ હશે તમારે યાદ જોઈ લેજો એમાંથી પહેલા આવે છે ડેફિનેશન ઓફ ધ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન પછી લિનિયરિટી ઓફ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ઓકે આ બધા ટોપિક આપણે લાઈન ટુ લાઈન લેવા જવાના છે આજે આપણે એક ટોપિક અથવા બે ટોપિક લેશું એક ડેફિનેશન આપણે શીખશું અને એક લિનિયરિટી શીખશું પછીનો ટોપિક છે ફર્સ્ટ શિફ્ટિંગ થિયરમ આવશે એને કન્વર્ટ કરતા શીખવાનું છે એકમાંથી બીજામાં જેને આપણે ફર્સ્ટ શિફ્ટિંગ શબ્દ યુઝ કરશો પછી આવશે ને પ્રોપર્ટી એન્ડ એક્ઝામ્પલ ઓફ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન એટલા ટોપિક છે 3 ટોપિક કે 4 ટોપિક મેં વાંચ્યા એ 3 કે 4 ટોપિક છે એ તમારા લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનના છે પછીનો જે ટોપિક આવશે ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન આવશે ઓકે ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન આવશે પછીનો ટોપિક છે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ઓફ ડેરિવેટિવ્સ એન્ડ ઇન્ટિગ્રેશન બંને તમારે આમાં ભણવાનું છે એટલે કે લાપ્લાસનું સંકલન અને વિકલન કઈ રીતના થાય એ વસ્તુની આપણે ચર્ચા કરવાની છે જેમ પાર્શલ ડેરિવેટિવ શીખી જાય તો પાર્શલ ડેરિવેટિવમાં આપણે ડેફિનેશન એવું બધું શીખ્યા હતા જેમ આપણે બીટા ગામા શીખ્યા હતા એનું પણ સંકલન આવતું હતું એ જ રીતના હવે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે એ વસ્તુ આપણે શીખવાની છે અને એની ચર્ચા કરવાની છે ઓકે તો પહેલા આપણે હું બેઝિક ડેફિનેશન જોઈએ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન શું છે શું કહેવા માંગે છે અને કઈ રીતના એને ડિફાઇન કરાય છે તો આપણે પહેલા ડેફિનેશન ઉપર વાત કરીએ ઓકે
ડેફિનેશન ની વાત કરીએ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન શું કહેવા માંગે છે અને કઈ રીતે ડિફાઇન કરે છે. ઓકે, લેટ f of t કોઈ આપણે ફંક્શન લઈએ છે જે t ના ફોર્મમાં હશે. કયો હશે? મોસ્ટ ઓફ કયા ફંક્શનમાં હશે? t ના ફોર્મમાં હશે. લેટ f of t be a given function. Okay, let f of t be a given function of f defined for all t greater than 0. Okay, so કીધું છે ફરી વાર સમજો કે કોઈ ફંક્શન છે f of t. ઓકે, એ ડિફાઇન થાય છે ફોર ઓલ વેલ્યુ ઓફ t greater than equal to 0. એટલે કે જે t છે એ 0 કરતા મોટો હશે કે આની જેવો હશે. એટલે કે ઋણ સંખ્યા માટેની આપણે વાત કરવાની નથી. ફંક્શન કેવું છે? t નો ફોર્મ જે છે t કેવા સ્વરૂપ ધરાવે છે? t greater than equal to 0. Hence, you understood. Hence, Laplace transformation f of t, Laplace transformation f of t is denoted by Laplace f of t. ઓકે, લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ને કઈ રીતના ડિનોટ કરાય છે? લાપ્લાસ L બાજુમાં લખવાનું, કેપિટલ L લખેલો હોય એટલે સમજો એને શેમાં કન્વર્ટ કરવાનું? લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન and defined as a Laplace of f of t is equal to Laplace of f of t is equal to 0 to infinite e raised to minus st f of t dt. ઓકે, તો આ રીતના એની ડેફિનેશન આપણે આપવાની છે. ઓકે, થોડું ઇંગ્લિશ ખોટું હોય તો તમે એડજસ્ટ કરી લેજો. મોર આની ડેફિનેશન તરીકે લેટ f of t be a given function of f defined for all t greater than equal to 0, then Laplace transformation f of t is denoted by L f of t and is defined as a આ રીતના મેં તમને ડેફિનેશન આપેલી છે. ખાસ અહીં ધ્યાન રાખજો, આપણે લખો તો નોંધ લખીએ કઈ provided the integrals is finite. ઓકે, જે સંકલન આવે છે એ કેવું હોવું જોઈએ? ફાઇનાઇટ વેલ્યુ ધરાવતું હોવું જોઈએ. સંકલન તમારું કેવું હોવું જોઈએ? ફાઇનાઇટ વેલ્યુ ધરાવતું હોવું જોઈએ. ઓકે, અથવા તમે એમ કહીએ કે ઇન્ટિગ્રલ હેઝ ફાઇનાઇટ વેલ્યુ અથવા ઇન્ટિગ્રલ્સ એક્ઝિસ્ટ એમ ડાયરેક્ટ શબ્દો વાપરો તો પણ સારું લાગશે કે ઇન્ટિગ્રલ કેવું થવું જોઈએ? તમારે એક્ઝિસ્ટ થવું જોઈએ. ઓકે, તો આ રીતના તમે આનું લખી શકો છો વ્યાખ્યા. આ લખો તો સારું છે, ન લખો તો પણ ચાલશે કે પ્રોવાઇડેડ ધ ઇન્ટિગ્રલ્સ એક્ઝિસ્ટ થવું જોઈએ. શું કહેવા માંગે છે? ફરી વખત આપણે આને વ્યાખ્યાયિત જોઈએ કે કોઈ f of t છે જે આપણને આપેલું ફંક્શન છે, ગિવન ફંક્શન છે of f defined for all t greater than equal to 0. એટલે કે t ની વેલ્યુ કેવી છે? greater than equal to 0 લેવાનું છે. એટલે કે પ્લસ હશે અથવા 0 જેટલી હશે, માઈનસ ની વેલ્યુ હશે નહીં. અને લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન f of t ને દર્શાવાય કેવી રીતે? તો આ રીતના એને દર્શાવશે L બ્રેકેટમાં f of t and defined as એને વ્યાખ્યાયિત કઈ રીતના કરાય છે? હવે યાદ રાખજો, તમે B.sc હોય કે એન્જિનિયરિંગ કોઈ પણ હોય, હવે એની બધી ડેફિનેશન આ રીતની જ આવશે. ડેફિનેશનમાં સીધું કે લેટ બી f of t કે ફંક્શન ગિવન ફંક્શન હોય એને આ રીતના દર્શાવાય છે, એની કન્ડિશન લખે અને ડિફાઇન એઝ એમ કરીને એની ફોર્મ્યુલા આવે. પછી શું આવે? એની સીધી ડાયરેક્ટ ફોર્મ્યુલા આવે. ઓકે, એટલે ખાસ તમે આ વસ્તુમાં ધ્યાન આપવાની છે. એની જે ડેફિનેશનની જે મેઇન ફોર્મ્યુલા હોય એ તમને બાકી હોવી જોઈએ કે લાપ્લાસ f of t is equal to 0 to infinite e raised to minus st f of t dt provided the integrals exist. આ લખો તો ચાલશે. મોર ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે આ જે સંકલન છે એ વ્યાખ્યાયિત થવું જોઈએ, એક્ઝિસ્ટ હોવું જોઈએ. ઓકે, ડઝ નોટ એક્ઝિસ્ટ ન હોવું જોઈએ. અને આવા આપણે ઇન્ટિગ્રેશન ભણવાના છે. મેં તમને પહેલા વાત કરી કે 0 to infinite વાળા ઇમ્પ્રોપર ઇન્ટિગ્રલ્સ કહેવાય ને, જે 0 થી ઇન્ફાઇનાઇટ આવશે
એ આપણે શીખવાના આવશે. ઓકે, અત્યારે આપણે જરૂરિયાત નથી, અત્યારે જેટલો આવે છે એટલો આપણે શીખશું. છઠ્ઠા સેમમાં પણ તમારે 0 થી ઇન્ફાઇનાઇટ વાળા ઇન્ટિગ્રેશન ભણવાના આવશે. ઓકે, પાંચમા સેમમાં તો ઓછો આવશે, પરંતુ છઠ્ઠા સેમમાં આવશે. તો આ રીતના લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનની ડેફિનેશન થઈ, આ રીતના એને વ્યાખ્યાયિત કરે છે. ઓકે, ખાસ હવે મારે આ બધી વસ્તુ તમને યાદ રહેવી જોઈએ. ડેફિનેશન વન લાઇનરમાં પૂછાય તો તમારે આવડવી જોઈએ. આમાં યાદ રાખજો, ટીવાય ના એક વર્ષની બેચ જે પૂરી થઈ એમાં જે બેચના પેપર તમે જો ઓલા વર્ષના, તો વન લાઇનર જે 14 માર્કના પૂછાય છે એમાં મોસ્ટ ઓફલી ડેફિનેશન જ પૂછાય છે. કોઈ ખાલી જગ્યા કે કોઈ એમસીક્યુ બને ત્યાં સુધી આખા 14 માર્કમાંથી 2 કે 3 જેટલા એમસીક્યુ ટાઈપના સવાલ હોય છે અથવા બ્લેન્ક પૂરવાના હોય એ રીતના હોય છે. પરંતુ તમારે ગેરંટી સાથે ડેફિનેશન જ પૂછવાનું છે. લાઈક તમે ગ્રુપ થિયરી જોશો તો એક ચેપ્ટરમાં 10 ડેફિનેશન હશે, આમાં તો આપણે 2-3 ડેફિનેશન આવશે. એમ બધા મેથ્સમાં ડેફિનેશન હવે તમારે પાકી કરવાની શીખવાની છે. નવો પાર્ટ તમારે શીખવાનો છે કે ડેફિનેશન બધાની પાકી હોવી જોઈએ. કારણ કે આ વસ્તુ આવડતી હશે તો એના કન્સેપ્ટ સમજાશે, તો એના એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો. એટલે ફરજિયાત તમારે બધાની વ્યાખ્યા પાકી કરવાની છે. ઓકે, તમારી મૌલિક ભાષામાં નાની વસ્તુ ભૂલ પડે તો ચાલે. આપણે કહી શકીએ કે let f of t be a given function for all t greater than equal to 0 then denoted by Laplace transformation denoted by આ રીતના and define as a. ખાસ આ વસ્તુ ખાલી આવી જોઈએ કે Laplace of f of t is equal to 0 to infinite integration of 0 to infinite e raised to minus st અને s ના ફોર્મમાં દર્શાવવામાં આવે છે. કયા ફોર્મમાં દર્શાવવાના? s. જે t છે એ કન્વર્ટ થઈને કયા ફોર્મમાં આવશે? આપણે s ના ફોર્મમાં આવશે. e raised to minus st f of t dt. ઓકે, અને જે ઇન્ટિગ્રલ છે તમારું કેવું થવું જોઈએ? એક્ઝિસ્ટ થવું જોઈએ. ઓકે, ચાલો હવે આપણે આ બેઝિક ડેફિનેશન ની વાત કરીએ. હવે આપણે શીખશું આની એક બે નોટ લખી દઈએ, પછી આપણે આની શું વાત કરીએ કે આની પછીનું જે આપણે લિનિયારિટી, જે પહેલો જ આપણો થિયરમ છે નાનો એવો 5 માર્કનો, એની આપણે ચર્ચા કરીએ. ચાલો ઓકે, ચાલો એક બે પોઈન્ટ મેં લખી દીધા છે, જે તમે ખાસ જે પોઈન્ટ છે એને વિડીયોને પોઝ કરીને તમે આનો સ્ક્રીનશોટ લઈને તમે નોટ તરીકે લખી નાખજો. ઓકે, ટાઈમ નો બગડે એટલે મેં ડાયરેક્ટ તમારા પોઈન્ટ લખી નાખ્યા છે. અહીંયા શું આપેલું જો કે let Laplace of f of t is also denoted by. ઘણી બધી રેફરન્સ બુકમાં કે ઘણા બધા મટીરીયલમાં કે પછી તમને પેપરમાં પૂછે કે અલગ સંજ્ઞાથી, તો તમને કન્ફ્યુઝન ના થવું જોઈએ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે એને અલગ રીતના પણ દર્શાવી શકાય છે. લાઈક આ રીતના f બાર of s વડે પણ દર્શાવી શકાય. કેપિટલ f of s હોય તો પણ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન કહેવાય, અથવા phi of s એ પણ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન જે છે એને આ રીતના ના લખો તો આ 3 રીતના અલગ રીતના દર્શાવી શકાય. પરંતુ આ જે બે મેથડ છે બહુ ઓછી યુઝ થશે. કોઈ પણ રેફરન્સ બુકમાં આ બંને મેથડ ઓછી યુઝ થાય. મેક્સિમમ આ મેથડ યુઝ થશે. જેનો લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ફાઇન્ડ આઉટ કરવાનું કીધું હોય એમાં કેપિટલ L અંદર ફંક્શન ઓફ t આપેલું છે. અને મોસ્ટ ઓફલી આનો પણ યુઝ વધારે જોવા મળશે, f બાર of s. ઓકે, ફંક્શન L એટલે કે લાપ્લાસ ઓફ f of t અથવા f બાર of s of the variable s એને દર્શાવે છે t ફંક્શન આપણે જે ટ્રાન્સફોર્મેશન કરશું એ કયા ફોર્મમાં કરશું? તો વેરિયેબલ s. s છે ને એ વેરિયેબલ તરીકે લેવાનો છે. મીન્સ કે ધારો કે તમે કોઈનો y બરાબર x² છે તો એનો ડેરિવેટિવ કરો તો dy/dx બરાબર 2x લો. અહીં phi શું છે તો એનો ડેરિવેટિવ 0 થાય. તો જે x તમે વેરિયેબલ તરીકે ચલ પદ તરીકે લેતા એમ અહીં જે e raised to minus st આપણે આવ્યું e raised to minus st, તો s શું લેવાનું છે તમારે? જેમ x વેરિયેબલ હોય, જેમ y વેરિયેબલ હોય એમ s પણ તમારે શું લેવાનું છે? વેરિયેબલ તરીકે લેવાનું છે. એટલે વેરિયેબલ s is called Laplace transformation of a function f of t. f of t જે છે એને આપણે કન્વર્ટ કરશું તો એ કયા વેરિયેબલમાં આપણે કન્વર્ટ કરશું? s નામના વેરિયેબલમાં કન્વર્ટ કરશું. ઓકે, એટલે ખાસ તમારે આ વસ્તુ ધ્યાન રાખવાનું છે કે s કોઈ કોન્સ્ટન્ટ લેવાનો નથી. s તરીકે તમારે શું લેવાનું છે? વેરિયેબલ લેવાનો છે. ઓકે, તો આ રીતના આના બે પોઈન્ટ થયા. આ બે પોઈન્ટ તમારે ખાસ યાદ રાખવાના છે. ખાલી નોંધ તરીકે, કોઈ બી પૂછાય નહીં, પરંતુ આ નોંધ તરીકે લાપ્લાસને આ રીતના ડિનોટેટ કરે છે અને s વેરિયેબલ ફોર્મમાં આપણે લેવામાં આવે છે. ઓકે, હવે આપણે એક થિયરમ જોઈએ. એ થિયરમ શું કહેવા માંગે છે? પહેલો જે થિયરમ જે આપણો પોઈન્ટ આપેલો છે, પોઈન્ટ જે કોર્સમાં જે પહેલો પોઈન્ટ છે એ કયો પોઈન્ટ હતો? ડેફિનેશન ઓફ ધ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન. ઓકે, તમને થોડું નવું લાગશે કારણ કે આ શું કહેવા માંગે છે એ વસ્તુ શું એક ખાલી જનરલી વાત કરો કે બધા સિગ્નલને કન્વર્ટ કરવા માટેનો એક મેથેમેટિકલ ફોર્મ્યુલા છે બધી. તો જે આ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે ને
એ એક અલગ રીતના ટ્રાન્સફર કરે છે કોઈ વસ્તુને ડિજિટલ જે આપણે ડિજિટલ વસ્તુ જ અલગ છે જેમ સિગ્નલ ના આંતે એ બધામાં કન્વર્ટ કરો અથવા જે ફિઝિક્સ વાળાએ બોલી ગયા કે આ રીતના કન્વર્ટ થશે અથવા આ સિગ્નલ આમાં કન્વર્ટ થશે તો એ મેથેમેટિકલ રિપ્રેઝન્ટ કરવું એ માટે કોનો ઉપયોગ થાય છે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનનો ઉપયોગ થાય છે જેમ ફિઝિક્સમાં તમારે વેવ્સના ચેપ્ટર આવે એમાં તમે ફોરિયર સિરીઝનો ઉપયોગ કર્યો હતો તો લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન અને ફોરિયર સિરીઝ જો કે તમારે મેથેમેટિક્સમાં તો ફોરિયર સિરીઝ ભણવા નથી આવતી પરંતુ એન્જિનિયરિંગના મેથ્સમાં આવે તમે ગેટ અથવા નેટની બધી તૈયારી કરતા હો ને તમે તો એ બધા એક્ઝામમાં જે હાયર લેવલની એક્ઝામ હોય એ બધી વસ્તુમાં તમારે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન ફોરિયર સિરીઝ એ બધું ડિટેલમાં પૂછે એક વસ્તુ ધ્યાન રાખજો લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન તમને અત્યારે જેટલું શીખવો ને એ જ વસ્તુ એટલી જ લિમિટેડ વસ્તુ છે એ એન્જિનિયરિંગમાં આવે જેટલો એન્જિનિયરિંગમાં આવે બધી વસ્તુ તમને નાખી દીધી છે એટલે આમાં બને શું ખબર બહુ ઓછા એક્ઝામ્પલ હોય બહુ લિમિટેડ થિયરમ હોય 3 થી 4 થિયરમ હોય એનો ઇન્વર્સ કરતા શીખો પરંતુ નાનો એવો વસ્તુ હોય ને જાજી પ્રેક્ટિસ ન હોય ને એટલે તમને થોડું અઘરું લાગે ચેપ્ટર એટલે જ મેં સ્ટાર્ટિંગમાં ચેપ્ટર લઈને આવ્યું જેથી તમે જો લેક્ચરમાં એમાં કન્ફ્યુઝન હોય તો જ્યારે આપણે કોલેજ ખોલશે ત્યારે તમને ડાઉટ હોય આપણે સોલ્વ કરી દઈશું ખાસ આની બુક બનાવજો એટલે બુક ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે ભાઈ જ્યાં જ્યાં ડાઉટ હોય તો તમને બબે વ્યક્તિને આપણે બોલાવશું કોલેજે અને જ્યાં જ્યાં ડાઉટ હોય સોલ્વ કરીને પછી તમારે ઘરે જતું રહેવાનું એમ બબેને વિદ્યાર્થીને બોલાવવાની છૂટી આપશે ટૂંક સમયમાં એટલે તમે અત્યારે લખશો તો કઈ ખબર પડશે કે સર અહીંયાથી આનો સમજાવો આ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનનો આ પોઈન્ટનો સમજાવો ઓકે મારી જોડે એક મટીરીયલ છે તમારું અને જે મટીરીયલ છે એ મટીરીયલ તમારે યુઝ કરવાનો છે એ જ વસ્તુ એમાં બહારનું કઈ પૂછાતો હોય તમને ખબર છે એટલે ટીવાય માટે ખાસ તમારે એટલે તમારા મટીરીયલ જ્યારે આ ચેપ્ટર કમ્પ્લીટ થશે એટલે હું આની પીડીએફ બનાવી તમને આ મટીરીયલ તમને સેન્ડ કરી દઈશ ઇન કેસ તમારે એક બે લેક્ચરમાં અક્ષર એવું ના દેખાય તો એની માટેની વાત છે અને ખાસ તમારે વાંચવામાં કામ લાગે ઓકે તો આપણે પહેલો થિયરમ લઈએ પહેલો થિયરમ એવો છે થિયરમનું સેન્ટેન્સ લખે linearity of Laplace transformation okay linearity of Laplace transformation આમ તો એટલું જ સેન્ટેન્સ હોય ઓકે એટલું જ સેન્ટેન્સ હોય કે linearity સમજાવવાનું છે linearity નો મતલબ શું થાય તમને ખબર હોવી જોઈએ કે linearity નો મતલબ શું થાય linearity means કે આપણે કહીએ ને ગુજરાતીમાં કહીએ તો સુરેખ થાય સુરેખ linear સમીકરણ એટલે શું હોય linear equation નો મતલબ શું થાય સુરેખ વસ્તુ થાય ઓકે તો ઈ વસ્તુ તમારે આમાં ફોલો કરવાનું છે કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનમાં પણ linearity નો ઉપયોગ થાય છે લાઈક હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે 5 x + y છે ઓકે તો આમાં linearity આપણે કઈ રીતના ડિફાઇન કરીએ કે ભાઈ જે 5 છે એનો ગુણાકાર અહીં પણ થશે અને 5 નો ગુણાકાર અહીં પણ થશે આ એક સિમ્પલ વસ્તુ થઈ ગઈ તો સેમ વસ્તુ ધારો કે કોઈ ફંક્શન છે t ની 5 ઘાત પ્લસ આપણે શું લખીએ કોઈ ફંક્શન છે t ની 3 ઘાત પ્લસ sin t અને એનો આપણે શું કરવાનું છે લાપ્લાસ કરવાનું છે શું કરવાનું છે લાપ્લાસ તો લાપ્લાસ t³ પ્લસ લાપ્લાસ ઓફ sin t ઇટ મીન્સ કે કોઈ ફંક્શન જે કોઈ રિલેશન વચ્ચે આપ્યું ધારો કે t³ છે પ્લસ sin t છે એ બંને વચ્ચે રિલેશન શું આપેલું છે પ્લસ અને બ્રેકેટમાં આપેલું છે એ બ્રેકેટની બહાર આખા બ્રેકેટનો તમારે લાપ્લાસ કરવાનો હોય તો એ લાપ્લાસ બધાને સેપરેટ કરી શકાય છે આખા બ્રેકેટનું કરવાની જરૂર નથી અલગ અલગ તમે આને સોલ્વ કરી શકો છો જેમ હમણાં 5x + 5y લખ્યું એ રીતના લાપ્લાસ પણ તમે એક એક ઘટકનું મેળવી શકો છો એને શું કહેવાય છે linearity of the Laplace transformation બરાબર સિમ્પલ વસ્તુ છે કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન તમે અલગ અલગ ઘટકોનું કરી શકો છો અને આપણે એ જ રીતના ફાઇન્ડ આઉટ કરવાનું છે ડાયરેક્ટ આખા ફંક્શનનો ન મળે તમે કહેશો કે સર આ રીતના હોય તો t³ * sin t હોય તો એનો લાપ્લાસ કેમ કરો તો એની પણ એક મેથડ છે આ બંને કયા ઘટક છે ગુણાકારમાં છે તો એનો પણ લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરવાની મેથડ છે ઇન કેસ ભાગાકારમાં હોય તો પણ એની મેથડ છે પછી વિકલન પણ શીખવાનું છે અને સંકલન પણ એક યાદ રાખજો કોઈ પણ વસ્તુના 2-3 એક્ઝામ્પલ છે ઓકે 2 થી 3 એક્ઝામ્પલ છે ચેપ્ટર આમ જો ને તો મટીરીયલ મુજબ 4 કે 5 પેજનું છે તો 10 પેજમાં તમારું ચેપ્ટર કમ્પ્લીટ થઈ જશે ઓકે એટલે લિનિયરિટીમાં શું આ થિયરમમાં આપણે શું કરવાનું છે ઇન શોર્ટ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન જે બ્રેકેટમાં કોઈ સંબંધ હારે ઘટક અહીં પ્લસ હોય કે માઈનસ હોય જે સિમ્પલ રિલેશન આપેલા હોય એનો સેપરેટ તમે લાપ્લાસ કરી શકો છો આનો લાપ્લાસ શું આવશે આનો લાપ્લાસ શું આવશે એ જ આપણે શીખવાને ઘણી બધી વાર છે પહેલા આપણે બેઝિક લિનિયરિટીનો
થિયરમ શીખવાનો છે, linearity of a Laplace transformation. ઓકે, આ બેઝિક વસ્તુ થઈ ગઈ કે આ રીતના અંદરના ઘટકોનો તમે લાપ્લાસ મેળવી શકો છો. આ હાવ આપણે મૌલિક ભાષામાં વ્યાખ્યા થઈ ગઈ. હવે આપણે આને ઇંગ્લિશમાં જે રીતના આપણે કહેતા હોય એ રીતના આમાં જે મટીરીયલ વાપરે છે એ રીતના લખી અને સમજવાની ટ્રાય કરીએ. ઓકે, ચાલો. ઓકે, બોર્ડ નાનો એવો છે, આપણે નેક્સ્ટમાં ગ્રીન બોર્ડમાં આપણે લખશું જેથી તમને અક્ષર એવું ઇન્કેસ પ્રોબ્લેમ આવે તો આપણે ટ્રાય કરશું. ઓકે, if Laplace of f of t is equal to f bar of s and Laplace of g of t is equal to g bar of s, then for any constant a and b Laplace of f of t plus g of t. ઓકે, આપણે જે એની કોન્સ્ટન્ટ લઈશું છે આપણે ગુણાકારમાં પણ ઘટક લઈને આપણે બધું કમ્બાઈન બનાવી દઈએ. a f of t plus b g of t is equal to a Laplace of f of t plus b Laplace of g of t. ઓકે, આ પણ વસ્તુ તમારે કામની છે. મેં જેમ તમને અંદર વાત કરી કે લાપ્લાસ અંદર તમે સેપરેટ આપી શકો છો. જો આ વસ્તુ આવે એ જ વસ્તુમાં હવે ધારો કે હું એક એક્ઝામ્પલ લઉં છું કે લાપ્લાસ ઓફ તમને ફાઇન્ડ આઉટ કરવાનું 5t² plus 6 sin t. ઓકે, તમને શું કીધેલું છે કે 5t² plus 6 sin t આનો તમને લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરવાનું કીધેલું છે. તો લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરવાનું હશે તો શું થશે? કોન્સ્ટન્ટ તો શું બનશે? તમારું કોન્સ્ટન્ટ છે એ બાજુમાં પડ્યું રહેશે, ફક્ત કોણ ફાઇન્ડ આઉટ કરવાનું છે? જે વેરીએબલ હોય, જે t અહીં શું છે વેરીએબલ છે એને આપણે કયા વેરીએબલમાં કન્વર્ટ કરશું? s ના વેરીએબલમાં. પણ સંબંધ શું હશે એ બંને વચ્ચેનો? તો એ સંબંધ શું છે આપણે ખબર છે, e st 0 to infinite f of t dt. જે તમારું t છે એ કન્વર્ટ થઈ જાય છે s માં, પરંતુ રિલેશન શું છે કે આપણે જે ડેફિનેશન છે એટલે ખાસ તમારે ડેફિનેશન ઉપર ભાર મૂકવાનો છે. ડેફિનેશન શું કહેવા માંગે છે અને કઈ રીતના એને એક્સપ્લેન કરવાની છે. પહેલા થિયરમ સમજવાની ટ્રાય કરો, પછી એક્ઝામ્પલ જેમ જેમ લેતો જઈશ એમ તમને ખબર પડશે કે આ રીતના એનું ટ્રાન્સફોર્મેશન છે. મૂળ t ફંક્શન જે છે f of t ને આપણે કન્વર્ટ કરવાનું છે s ના ફોર્મમાં, પરંતુ એ બંને વચ્ચે જે રિલેશન છે e st 0 to infinite નું ઇન્ટિગ્રેશન કરીને f of t હારે ગુણાકારમાં ઈ આપણે કન્વર્ટ કરી નાખીએ. એને શું કહેવાય? આપણે લાપ્લાસમાં ટ્રાન્સફોર્મેશન કર્યું કહેવાય, એમાં આપણે રૂપાંતર કર્યું કહેવાય. તો અહીં ધારો કે લાપ્લાસ અંદર તો 6 into Laplace of sin t. ઇટ મીન્સ કે કોન્સ્ટન્ટ હોય, કોઈ પણ કોન્સ્ટન્ટ એટલે કે કોએફિશિયન્ટ તમે ગુણાકારમાં હોય તો ગુણાકારની પાસે મલ્ટીપ્લિકેશનમાં હોય ત્યારે એ જે કોએફિશિયન્ટ છે એ બાજુમાં પડ્યું રહેશે, એનું લાપ્લાસ થતું નથી. ઇન કેસ જો અહીં +6 હોય કોઈ વેરીએબલ નથી તો એનું લાપ્લાસ પાછું બનશે. એ કયું બનશે હું તમને શીખવાડીશ. ઓકે, અત્યારે આપણે કયા ટોપિક, અત્યારે આપણે લિનિયરિટીનો જે થિયરમ છે એમાં શું કહેવા માંગે છે કે જો l બરાબર જે લાપ્લાસ ઓફ f of t છે એનો ફાઇન્ડ આઉટ કરે એ f બાર s મળતું હોય અને કોઈ બીજું ફંક્શન છે g of t, કારણ કે આપણે બે ફંક્શન લીધા, ધારો કે આને f of t લો અને g of t, કોઈ પણ નામ આપીએ કે બે ફંક્શન અને f અને g, અથવા આને f અને g આપીએ કો Laplace of g of t is equal to g bar s. Then for any constant a and b, ધારો કે એના ગુણાકારમાં કોઈ પણ કોન્સ્ટન્ટ હોય તે કોન્સ્ટન્ટ નો ઘટક બહાર લઈ શકાય છે અને લાપ્લાસ અંદરના જે ફંક્શન છે એનું લાપ્લાસ કરી શકાય છે. એ જ રીતના b બાર વઈ આવશે એનું લાપ્લાસ કરી શકાય છે. ઇન શોર્ટ, ધારો કે આપણે 2x y હોય અને 3 વડે ગુણાકાર છે તો 2 બાર લખો તો 3x પહેલા લખી શકાય અને 3y લખી શકાય, પછી ભલે એનો ગુણાકાર 3 × 6 આવે, પણ આ રીતના ગણતરી કરો તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. એમ લાપ્લાસ ની અમુક પ્રોપર્ટી છે. તમને એવું લાગે આવું બધું સાહેબ શા માટે શીખવાડે, પણ આપણને ખબર હોવી જોઈએ, કારણ કે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરશું ને ત્યારે બધી વસ્તુનો ઉપયોગ વધારે પડતો થશે. કે એક્ઝામ્પલમાં આપણે કોઈ કોન્સ્ટન્ટ ગુણાકારમાં હોય એટલે કે મલ્ટીપ્લિકેશનમાં હોય તો એને આપણે બાર સાઈડમાં મૂકી દઈએ તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. અને બીજો આમાંથી શું શીખવાનું છે
કે લિનિયારિટી માં મીન્સ કે આપણે લાપ્લાસ અંડરના જે ફંક્શન છે અલગ અલગ ફંક્શન જે સરવાળા સ્વરૂપે અથવા બાદબાકી સ્વરૂપે એટલે કે એડિશન અને સબટ્રેક્ટ ના ફોર્મમાં આપેલા હોય તો તમે એને સેપરેટ તમે લાપ્લાસ કરી શકો છો. મલ્ટીપ્લિકેશન અથવા ડિવિઝન આપેલું હોય ત્યારે કઈ રીતના થશે હું તમને શીખવાડીશ. ઓકે, તો હવે આપણે આ વસ્તુની વાત કરીએ. હવે આપણે શું કરશું કે હવે આપણે ડેફિનેશન મુજબ આને આપણે સોલ્વ કરવાની ટ્રાય કરશું અને આ આન્સર આપણે ત્યાં આવે છે કે નહીં એ આપણે સમજવાની ટ્રાય કરવાની છે. ઓકે, તો ચાલો હવે આપણે લેફ્ટ હેન્ડ સાઈડ થી સ્ટાર્ટ કરીએ. આ તમારા થિયરમ જે છે તમને પૂછ્યા લિનિયારિટી ઓફ ધ લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે તો તમારે અહીંથી એનો થિયરમ લખવાનો કે જો ધારો કે f of t અને g of t બે કોઈ ફંક્શન છે કોઈ એની કોન્સ્ટન્ટ ધરાવે એટલે કે એને કોઈ સહગુણક છે એ અચળ સંખ્યા હારે ગુણાકારમાં આપેલા છે તો એનો આપણે આ લિનિયારિટી આ તમારે યાદ રાખવાનું છે, પેપરમાં આપશે નહીં. ઓકે, તો ચાલો હવે આપણે થોડું લખીને આપણે આ સાફ કરતા જઈશું. Okay, we know that Laplace of f of t is equal to 0 to infinite e raised to minus st f of t dt. આ શું મેં લખ્યું છે તમારી ડેફિનેશન લખ્યું છે 0 to infinite. ઓકે, 0 to infinite e raised to minus st f of t dt મેં લખ્યું છે. આપણે જાણીએ છીએ કે લાપ્લાસ નું આ રીતના ટ્રાન્સફોર્મેશન થાય છે. આ મેં તમને સાઈડમાં એક નોટ લખી દીધો. ઓકે, હવે by using definition left hand side શું છે આપણે Laplace of a f of t plus b g of t. ઓકે, હવે ડેફિનેશન આ રીતના કહેવા માંગે છે. ઓકે, તો હવે આપણે આને સોલ્વ કરવાની ટ્રાય કરીએ, સમજવાની ટ્રાય કરશું કે લાપ્લાસ ઓફ મેં જે તમને લેફ્ટ હેન્ડ સાઈડ હતું એ લેફ્ટ હેન્ડ સાઈડ તમને લખી દઉં કે લેફ્ટ હેન્ડ સાઈડ આ આપણું ઘટક છે. હવે મારે એને ડેફિનેશન આપવાની છે કે લાપ્લાસમાં મારે કન્વર્ટ કરવું છે તો કઈ રીતના હું એને કન્વર્ટ કરી શકીશ. ચાલો હવે સમજવાની ટ્રાય કરશું. બહુ સિમ્પલ રીતના આપણે સોલ્વ કરવાનું છે. ઓકે, તમને અક્ષરનો મે બી દેખાય છે. ચાલો હવે આપણે શું કરશું કે લાપ્લાસ જે ફંક્શન અંદર કોઈ પણ આ f નું ફંક્શન છે અને g નું ફંક્શન છે તો લાપ્લાસ કઈ રીતના ડિફાઇન થાય છે તો લાપ્લાસ તમે l જે તમારે એનું લાપ્લાસ કન્વર્ટ કરવો હોય તો લાપ્લાસ મેળવવો હોય તો એ આ વસ્તુ કેમાં કન્વર્ટ થઈ જાય આ વસ્તુમાં કન્વર્ટ થઈ જાય છે. ઓકે, તો હવે આ લાપ્લાસ કરવો હોય તો મારે કઈ રીતના લખવું પડશે 0 to infinite e raised to minus st અને જે ફંક્શન હોય તો ફંક્શન તરીકે કયું આખો ઘટક છે આપણે આખો ઘટક શું લખશું a f of t plus b g of t. ઓકે, પાછળ શું આવશે dt આવશે. ઓકે, સમજાય તમને કે જે ફંક્શન હશે અહીં f of t નું જે ફંક્શન હશે એ આપણે e raised to minus st ની બાજુમાં લખવાનું. તો મેં શું કર્યું લાપ્લાસ મારે હવે કાઢી નાખવું છે. લાપ્લાસ મારે શું કરવું ટ્રાન્સફર કરવું છે. ઓકે, નીચે સુધી દેખાય છે વાંધો નહીં. ચાલો હું અહીં લખીશ મારે જે લાપ્લાસ ટ્રાન્સફર કરવું છે 0 થી ઇન્ફાઇનાઇટ માં લખાય. હવે આ વસ્તુ અંદર ગુણાકારમાં જશે. જો તો 0 થી ઇન્ફાઇનાઇટ e raised to minus st a f of t plus 0 to infinite e raised to minus st b f of t b g of t. બીજું ફંક્શન કેવું નામ આપેલું છે g of t. ઓકે, અને એવું લાગે તો બધાની બહાર આપણે અહીંયા શું લખશું dt લખો અથવા તમે સેપરેટ લખો તો પણ ચાલશે. આપણે ફરી વખત થોડા નાના અક્ષર લખવું પડશે 0 થી ઇન્ફાઇનાઇટ e raised to minus st a e raised to minus st f of t dt plus 0 થી ઇન્ફાઇનાઇટ b e raised to minus st g of t dt. હવે તમને ખબર છે કે સંકલનની વાત આવે ઇન્ટિગ્રેશનની વાત આવતી હોય તો phi x dx હોય તો phi સાઈડમાં મૂકી દેવાનો x2/2 થાય છે ઇન્ટિગ્રેશન. એમાં તમને એગ્રી કે કોન્સ્ટન્ટ નું ઇન્ટિગ્રેશન હોય એ કેવું રહેશે કોન્સ્ટન્ટ બાજુમાં જે કોએફિશિયન્ટ હોય એ કેવો થાય છે બાજુમાં પેલો રહેશે સેમ વસ્તુ મૂકી દેવાની. તો અહીં પણ આ 0 થી ઇન્ફાઇનાઇટ શું ડિનોટ કરે છે ઇન્ટિગ્રેશન દર્શાવે છે
તો ઇન્ટિગ્રેશન નિયમ મુજબ કે સહગુણક હોય જેને આપણે કોએફિશિયન્ટ કહેવાય એ આપણે સાઈડમાં લખી નાખવાનું a 0 to infinite e raised to minus st f of t dt પ્લસ b સાઈડમાં લખવું પડશે મારે 0 to infinite e raised to minus st g of t dt. ઓકે, શું કર્યું છે? ઇન્ટિગ્રેશન ની વાત આવે છે ત્યારે ઇન્ટિગ્રેશન મુજબ જે કોન્સ્ટન્ટ વસ્તુ હોય એ આપણે ક્યાં મૂકવાની હોય છે? સાઈડમાં મૂકી દેવાની હોય છે. જેમ કે 5x નો ઇન્ટિગ્રેશન કરો તો 5 સાઈડમાં મૂકી દે, તો અહીં a કોન્સ્ટન્ટ છે તો a સાઈડમાં મૂકી દીધો, b કોન્સ્ટન્ટ છે તો b સાઈડમાં મૂકી દીધો. ઓકે, વિડિયોને સ્ટોપ કરીને તમારે એસએસ લેતા જવાનું. ઓકે, પછી એક હારે તમારે બુકમાંથી લખી લેવાનું છે. ઓકે, હા, ચાલો હવે તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ રીતના a q એની બાજુમાં હવે મેં સમજાવ્યું તો કે આપણે ફરી વખત અહીં એક સ્ટેપ લખી નાખું જેથી તમને સમજાય 0 to infinite e raised to minus st f of t dt plus b 0 to infinite e raised to minus st g of t dt. ઓકે, તો હવે મને એ વસ્તુ તમે સમજાવો કે ડેફિનેશન મુજબ જે વ્યાખ્યા છે એ મુજબ જો તો e raised to minus st f of t dt 0 to infinite હોય એને શું કહેવાય? લાપ્લાસ ઓફ f of t કહેવાય છે. તો અહીં a સાઈડમાં કહેવાય છે આને શું કહેવાય? લાપ્લાસ ઓફ f of t. પરંતુ આપણે ડેફિનેશન મુજબ તમારે આવું ના લખવું હોય તો આપણે જે આપણે થિયરમ લખ્યો એની બરાબર આપણે શું લખતું હતું? આવી રીતે આપણે લખ્યું હતું f bar of s. ઓકે, f bar of s આપણે થોડું બે વસ્તુ સમજાવી દઉં. ચાલો આને લખી શકાય કે ભાઈ e raised to minus st f of t 0 to infinite હોય એની બરાબર આ રીતના લખી શકાય. સેમ વસ્તુ અહીં લખી શકાય છે લાપ્લાસ ઓફ g of t લખી શકાય. ઓકે, સો f bar of s plus b g bar of s is equal to right hand side. ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે જે તમે વેરિયેબલ s માં કન્વર્ટ કરો છો તો જે કોન્સ્ટન્ટ તમારો આવે છે જે કોએફિશિયન્ટ તરીકે a કે b કે c હોય એ તમારે બાર સેમ વસ્તુમાં મૂકી દેવાનો છે. જેમ કે 5x નું ઇન્ટિગ્રેશન કરો તો 5 મૂકીને x dx x નું એટલે કે વેરિયેબલ નું તમે ઇન્ટિગ્રેશન કરો સેમ વસ્તુ અહીં લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનમાં જે કોએફિશિયન્ટ જે ગુણાકારમાં આપેલો હશે એ સેમ વસ્તુ મૂકવાની છે. ઇન શોર્ટ એટલું કહેવા માંગે છે જે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન છે એનો સહગુણક સાઈડમાં મૂકીને જે વેરિયેબલ વાળું ફંક્શન છે એનું લાપ્લાસ કરવાનું છે. તો આ રીતના તમે આની વેલ્યુ મેળવી શકો છો. ઓકે, તો શું આવે? a f bar of s plus b c bar of s તમે આ રીતના લખી શકો છો. પછી નીચે એક સેન્ટેન્સ લખો એટલે લખીએ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન is linear. કેવું છે? સુરેખ છે એટલે કે અંદર ગુણાકાર કરી શકાય છે. is linear આવો શબ્દ તમે વાપરી શકો છો. ઓકે, તો આ રીતના તમે આને વ્યાખ્યાયિત અથવા જે થિયરમ હતો એટલો 5 માર્કનો કે 7 માર્કનો નાનો એવો થિયરમ છે એટલો અમને થિયરમ લખવાનો છે. આમાં આપણે નોટ કરીને એક બે પોઈન્ટ લખવા હોય તો પોઈન્ટ લખી શકાય છે. બાકી કઈ એટલી બધી ખાસ જરૂરિયાત નથી. બાકી સિમ્પલ રીતના આને સોલ્વ કરી શકાય છે. જેમ કે હું તમને આમ કહેવા માંગુ છું, ચાલો આપણે નોટ લખ્યું હોય તો એક બે નોટ આપણે લખી શકીએ છીએ. આમાં થિયરમ લખાઈ ગયો અને એસએસ લઈ લેજો. હું આમ કહેવા માંગુ છું કે લાપ્લાસ ઓફ a f of t plus b g of t હતું એની બરાબર શું આવતું? આપણે a f bar of અથવા a લાપ્લાસ ઓફ f of t plus b g of t આવતું. તો આપણે જેમ આ રીતના કન્વર્ટ કરી શકીએ છીએ a અને b ને કોન્સ્ટન્ટ લખી શકાય. ઇન કેસ નોંધ લખીએ આપણે એક બે નોંધ લખ્યો હોય તો અને આપણે ઇક્વેશન નંબર 1 આપી દે. તમારો જે થિયરમ જે છે એની નીચે તમે આ નોટ લખો તો સારું લાગે, ના લખો તો પણ કોઈ ચિંતા નથી. putting b is equal to 0 in equation number 1. so તમે b ની વેલ્યુ 0 મૂકો તો આ ફંક્શન કેવું થઈ જવાનું? 0 થઈ જવાનું છે. તો સીધું શું આવશે? લાપ્લાસ ઓફ a f of t is equal to આન્સર શું આવશે? l.
b ની વેલ્યુ 0 હોય, શું કીધું, b ની વેલ્યુ 0 હોય તો ફક્ત g ઓફ t વાળું ફંક્શન છે એ કેવું થઈ જવાનું છે, 0 બની જવાનું. તો ફક્ત આપણને કયું ફંક્શન મળશે, a વાળું ફંક્શન મળશે. ઓકે, 0 ધારો કે કોએફિશિયન્ટ 0 હોય તો આપણને આ ઘટક 0 થઈ જવાનો છે, જેથી આપણે આનો આ ઘટક મળે. એક બીજી નોંધ લખવા જેવી છે, ઓકે, a અને b બંનેની વેલ્યુ 0 મળે. ધારો કે બંનેની વેલ્યુ 0 છે એટલે આ 0 અને આ 0, તો લાપ્લાસ ઓફ 0 ની વેલ્યુ શું આવશે, 0 આવશે. ઓકે, એટલે કે 0 નો લાપ્લાસ તમે ફાઇન્ડ આઉટ કરશો તો એની વેલ્યુ શું આવે, 0. આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે 0 નો લાપ્લાસ શું થાય છે, 0 જ બને. ઘણીવાર એવું થાય ફેક્ટોરિયલ શીખ્યા તો 0 નો ફેક્ટોરિયલ 0 નથી, 0 નો ફેક્ટોરિયલ શું છે, 1 છે. એમ લાપ્લાસમાં પણ કન્ફ્યુઝન થાય કે સર 0 નો લાપ્લાસ શું થતો હશે, તો 0 નો લાપ્લાસ શું થાય છે, આપણે જે અહીંયા લિનિયારિટીની વાત કરી કે a અને b જ્યારે 0 હોય તો આ 0 અને આ 0, તો લાપ્લાસ ઓફ 0 મીન્સ કે શું આવશે, 0 આવશે. ઓકે, તો ખાલી એક આપણે થિયરમ બેઝિક વસ્તુ શીખવાની હતી કે આ રીતના તમે થિયરમને જોઈ શકો છો અને સોલ્વ કરી શકો છો. ખાસ તમે થિયરમમાં ખાસ ધ્યાન રાખજો, લિનિયારિટીમાં બહુ સિમ્પલ વસ્તુ છે કે અંદરના ઘટકો હારે એનું સેપરેટ લાપ્લાસ કરી શકો છો અને જે એનો કોએફિશિયન્ટ હોય એટલે કે સહગુણક હોય એ તમે સાઈડમાં લખીને અંદરનું જે વેરિયેબલ વાળું ફંક્શન છે એનું લાપ્લાસ કરવાનું છે. કાલથી હું તમારા બેઝિક એક બે એક્ઝામ્પલ લઈશ બાય યુઝિંગ ડેફિનેશન. સો એક્ઝામ્પલ ડેફિનેશન મુજબ નથી આપવાનું, બાય યુઝિંગ ડેફિનેશન. ડેફિનેશન કઈ છે તો ડેફિનેશન આપણને ખબર છે કે ભાઈ ડેફિનેશન મીન્સ કે આ રીતના આપણે 0 to infinite e raised to minus hd f of t dt લાપ્લાસ ઓફ f of t. આ ડેફિનેશન છે. ડેફિનેશન મુજબ બધા આપણે એક્ઝામ્પલ જ જોવાના. આપણે 2 થી 3 એક્ઝામ્પલ આ રીતના જોવાના છે. પછી ડાયરેક્ટ જેમ તમને હું એમ કહું કે સંકલન છે, આવો જવાબ દઉં છું. સંકલન છે તમારું, સંકલન તમને ખબર છે sin x નું સંકલન minus cos x થાય, જેમ sin x નું વિકલન cos x થાય. વ્યાખ્યાની મદદથી શું થાય, લિમિટ h tending to 0 f of x plus h minus f of x by h આવશે. તો વ્યાખ્યાની મદદથી કરો તો પણ જવાબ આવી જાય. અને ડાયરેક્ટ જેમ આપણે યાદ રાખ્યો કે sin x નું ડેરિવેટિવ શું થાય, cos x, tan x નું ડેરિવેટિવ શું થાય, sec square x. એ જ મુજબ લાપ્લાસ તમે જ્યારે વ્યાખ્યાની મદદથી ગણશો ને તો બહુ લાંબુ થશે. તો એના ડાયરેક્ટ તમારે ફોર્મ્યુલા યાદ રાખવાના. જેમ કે હું તમને કહું ઇન્ટિગ્રેશન ઓફ 1/a² + x² હોય, ઇટ મીન્સ તો તમે શું કહો છો કે ભાઈ tan ઇન્વર્સ x/a. તમે આવું કહો છો. એમ લાપ્લાસની પણ પ્રોપર્ટી છે, લાપ્લાસની પણ ફોર્મ્યુલા છે કે આનો લાપ્લાસ આ જ આવશે, આનો લાપ્લાસ આ. એવા તમારે 5 થી 10 જેટલા લાપ્લાસના ફોર્મ્યુલા યાદ રાખવા પડશે. એ બધી વસ્તુ સાબિત થઈને આવી હશે, પરંતુ આપણે સાબિત કરવા જવાની નથી. હું 3 થી 4 તમને વસ્તુ શીખવાડીશ કે આ રીતના ભાઈ આની સાબિતી આવે છે. બધા આપણે સાબિત કરવા જવાના નથી. એટલે કાલ હું તમને એક બે એક્ઝામ્પલ તમને સાબિત કરતા શીખવાડીશ અને તમને ખાસ તમારી જે 5 થી 6 ફોર્મ્યુલા છે તમારે બધા યાદ રાખવાની છે, જેથી તમને લાપ્લાસના ડાયરેક્ટ એક્ઝામ્પલ પૂછાય. 5 થી 7 માર્કના બે એક્ઝામ્પલ દર એક્ઝામમાં પૂછાય, દર વખતે એક્ઝામમાં પૂછાય. અને બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે. ખાસ તમારે અમુક ફોર્મ્યુલા યાદ રાખો. બને ત્યાં સુધી ઇન્ટિગ્રેશનની ફોર્મ્યુલા છે એની જેવી ફોર્મ્યુલા લાપ્લાસ ટ્રાન્સફોર્મેશનની હશે, કારણ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન જે કન્વર્ટ થાય છે એમાં ઇન્ટિગ્રેશનનો યુઝ થાય છે. હવે અહીં કોઈ ફંક્શન આવશે એનું શું કરવાનું છે, ઇન્ટિગ્રેશન કરવાનું છે. પરંતુ આ બાઉન્ડ્રી આપેલી 0 to infinite, પછી આપણે શું મૂકવાનું છે એમાં 0 to infinite નું લિમિટ મૂકવાનું છે, અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ. ઓકે, એક વ્યાખ્યાની મદદથી કાલ આપણે શીખશો અને ડાયરેક્ટ જે હું તમને પાકું કરવા આપીશ એ તમારે પાકું કરી લેવાનું છે. ઓકે, તો હવે નેક્સ્ટ જ્યારે 505 નો લેક્ચર હશે ત્યારે હું તમને ડેફિનેશન ની રિવિઝન કરાવી દઈશ અને તમને ડાયરેક્ટ તમને જે ફોર્મ્યુલા છે પાકી કરવાને આપીશ. ખાસ ધ્યાન રાખજો, અઠવાડિયાના 505 કે કોઈ પણ મેથ્સના બે લેક્ચર હોય એટલે કે બે લેક્ચર મુજબ આપણે મહિનામાં 8 દિવસ મળે આપણને. તો 8 દિવસમાં આપણે બને ત્યાં સુધી ચેપ્ટર આરામથી પૂરું થઈ જાય. 30 થી 35 મિનિટનો લેક્ચર રાખો એટલે 8 કે 10 લેક્ચરમાં તમારે આરામથી પૂરું થઈ જશે. મહિનામાં તમારે 4 મેથ્સમાં એક યુનિટ પૂરું થતું હોય તો તમારી માટે મહિનામાં 4 ચેપ્ટર પૂરા થઈ ગયા છે. એટલે ખાસ તમે હારો લખતા રહેજો, ન સમજાય પૂછી લેજો, ફોન કરજો. ઓકે, બધી વસ્તુની છૂટી છે તમને, કારણ કે તમારું ફાઇનલ યર છે એટલે તમને બધી વસ્તુની છૂટી આપવામાં આવે છે. ખાસ તમે ઓકે, એટલે તમે ફાઇનલ યર વાળા છો એટલે તમને બધી વસ્તુની છૂટી આવે છે. તમે ગમે ત્યારે ફોન કરીને પૂછી લેજો ક્યાંથી નથી સમજાણું કે કઈ રીતના સાહેબ આ લાપ્લાસ શું કહેવા માંગે છે. એ બધી વસ્તુ માટે તમને છૂટી છે એટલે ખાસ તમે ના સમજાઈને પૂછી લેજો. ઓકે, તો હવે તો બીજું કઈ નથી કેવું, ખાસ આ લિનિયારિટીનો થિયરમ લખી લેજો, ન સમજાઈને પૂછી લેજો. ઓકે, હવે આપણે કાલના લેક્ચરમાં પાછું અથવા નેક્સ્ટ લેક્ચર જ્યારે 505 નો મંડે હશે ત્યારે પાછા આપણે આ મેથ્સ માટે ભેગા થશું.
બાકીનું જે 505 506 એ મેથ્સમાં હું પણ તમારું સ્ટાર્ટ કરી દઈશ. બધામાં નવા નવા યુનિટ છે. આમાં આપણે થોડું અઘરું યુનિટ લઈશું, કોમ્પ્લેક્સમાં આપણે સિમ્પલ યુનિટ લઈશું, મેથેમેટિકલ એનાલિસિસ છે એમાં પણ આપણે સિમ્પલ યુનિટ થી સ્ટાર્ટ કરશું. એક જ આપણે આ 505 નું મેથ્સમાં આ પેપર છે એનું આ ચેપ્ટર અઘરું લીધેલું છે. ઓકે, બીજું કઈ નથી કીધું. નેક્સ્ટ લેક્ચરમાં ધ્યાન રાખજો. ઓકે, થેન્ક યુ.